આજે આપણે ઘઉંના લોટના લચ્છા પરાઠા બનાવીશું, જેને બનાવવા એકદમ આસાન છે. તો ચાલો ફટાફટ આવા લચ્છા પરાઠા બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 2 વાટકી જેટલો રોટલીનો ઝીણો લોટ હોય તો તે જ અહીં મેં લીધેલો છે. તો હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લઈશું. આ લોટ છે એ આપણે જે નોર્મલ પરાઠા માટે લોટ બાંધતા હોઈએ, બસ તેવો જ આ લોટ આપણે બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, થોડી વારમાં તો આપણો લોટ પણ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે ઉપરથી અડધી ચમચી જેટલી આપણે તેલ એડ કરીશું. ફરી એકવાર આપણે સારી રીતે લોટને મસળી લઈએ. એક ડીશથી ઢાંકીને તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું. પછી જ આપણે આમાંથી પરાઠા બનાવીશું. 10 મિનિટના રેસ્ટ બાદ આપણે ડીશ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણા લોટમાં છે ને એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો એકવાર આપણે હાથથી આ રીતે મસળી લઈએ. અને લચ્છા પરાઠા બનાવવા માટે હંમેશા મોટા લુવા જ લેવાના હોય છે. તો આ રીતે મેં મોટો લુવો લઈ લીધો છે, જેને આપણે 2 હાથ વચ્ચે રાખીને આ રીતે ફેરવતા જશું, એટલે રાઉન્ડ શેપનો લુવો છે એ તૈયાર થશે. તો અહીંયા એક લુવો તો મેં તૈયાર કરી લીધો છે. તો બસ એવી જ રીતના બીજા બધા લુવા છે ને આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા જ લુવા છે એ તૈયાર કરી લીધા છે. પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં તો લુવાને આ રીતના કોરા લોટમાં સારી રીતે આપણે ડીપ કરી લઈશું. અને હવે આપણે તેની રોટલી બનાવીશું. તો જો આપણે નોર્મલ જે રોટલી બનાવતા હોઈએ ને તેના કરતાં થોડીક થિકનેસવાળી એવી આ રોટલી બનાવવાની છે. અને તેની સાઈઝ છે એકદમ આપણે મોટી રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો વેલણ છે ને આ રીતે આપણે ફેરવતા જવાનું અને રોટલી છે એ વણતા જવાની. તો અહીંયા એક રોટલી છે એ આવી રીતના મોટી સાઈઝની આપણે બનાવીને રેડી કરી લીધી છે. ઉપરથી આ રીતના આપણે બધી સાઈડથી ઘી લગાવી દઈશું. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી વધુ સારું રિઝલ્ટ મળે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. તો એકદમ સારી રીતે એક પણ જગ્યા બાકી ના રહી જાય ને તો એ રીતે આપણે બધી સાઈડથી ઘી લગાવવાનું છે. હવે આની ઉપર આપણે કોરો લોટ છે એ સ્પ્રિંકલ કરી દેવાનો છે. તો એકદમ સારો એવો લોટ છે ને એ આપણે સ્પ્રિંકલ કરવાનો છે, એટલે કે વધારે પ્રમાણમાં લોટ છે એ સ્પ્રિંકલ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં કેટલો લોટ છે ને એ આમાં સ્પ્રિંકલ કર્યો છે. અને એકવાર ફિંગરની મદદથી આ રીતે બધી સાઈડ આપણે લોટને ફેલાવી દઈએ. ફરીથી આપણે ઉપરથી આ રીતના લોટ છે એ સ્પ્રિંકલ કરીશું. અને ફરીથી આ રીતના આપણે હાથની મદદથી બધી સાઈડ લોટને છે એ ફેલાવી દઈએ. હવે આ રીતે આપણે હાથમાં રોટલીને લઈને ફોલ્ડ કરતા જશું. તો આ રીતના પહેલું સ્ટેપ તો આ રીતના તૈયાર થઈ ગયું છે. તો બસ એવી જ રીતના બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ, એવી રીતના બધા સ્ટેપ છે ને એ આપણે આ રીતના ફોલ્ડ કરીને લેવાના છે. અને આ સ્ટેપ છે ને એ આપણે એકદમ પતલા પતલા લેવાના હશે. જેટલા પતલા હશે ને એટલા તમારા લેયર છે ને એ વધુ બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે એકદમ હળવા હાથે તેને ફોલ્ડ કરીશું. તો અહીંયા મેં એક રોલ છે એ તૈયાર કરી લીધો છે. તો હવે તેને આ રીતના એકદમ હળવા હાથે પ્રેસ કરતા જઈને આ રોલને છે ને એ આપણે મોટો કરવાનો છે, આ રીતના પ્રેસ કરતા જઈને. જો આ રીતે એકદમ હળવા હાથે પ્રેસ કરશું ને એકદમ સારી રીતે રોલ છે બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણે જે રોલની સાઈઝ છે ને એ કેટલી મોટી થઈ ગઈ છે. તો બસ આ રીતના જ આપણે બીજા બધા રોલ છે ને એ પણ આપણે તૈયાર કરી લઈશું. તૈયાર કરેલા મોટા રોલને રાઉન્ડ શેપમાં આપણે ફોલ્ડ કરીશું. તો આ રીતે બિલકુલ રોલની વચ્ચે જગ્યા ના રહે ને તો બસ એ રીતના એકદમ ટાઈટ એવો આપણે રોલ છે ને એ ફોલ્ડ કરવાનો છે.
આ લચ્છા પરાઠા છે ને એ તમે સવારના નાસ્તામાં ચા સાથે અથવા તો લંચ બોક્સમાં તમે આપી શકો છો, અથવા સાંજના ડિનરમાં કોઈ પણ પંજાબી સબ્જી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા વાતોમાં તો આપણો રોલ છે ને એ પણ સારી રીતે ફોલ્ડ થઈ ગયો છે. તો આ પાછળનો જે ભાગ છે ને એ આ રીતના પ્રેસ કરીને તેને સ્ટીક કરી દેવાનો. તો અહીંયા પરાઠા માટેનો એક લુવો છે ને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતના બીજા બધા લુવા છે તૈયાર કરી લઈશું. તો તૈયાર કરેલા લુવા પર આપણે એક કોટનના કપડાથી ઢાંકીને તેને 5 થી 7 મિનિટ જેટલો રેસ્ટ આપીશું, અને પછી જ આમાંથી આપણે પરાઠા બનાવીશું. 5 મિનિટ બાદ હવે આપણે રૂમાલ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણો લુવો છે ને એમાં ઘી અને લોટ છે એકદમ સારી રીતે સેટ થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી કોરો લોટ આ રીતના બંને સાઈડ સ્પ્રિંકલ કરીશું, અને આ રીતના આપણે વેલણથી એકદમ હળવા હાથે પરાઠા બનાવીશું. પરાઠાને શેકવા માટે મેં પહેલેથી તવી ગરમ કરવા માટે સાઈડમાં મૂકી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ હળવા હાથે પરાઠા આપણે વણવાના, એટલે જે એના લેયર છે ને એકદમ સારી રીતે ખુલી જશે. તો અહીંયા એક પરાઠું છે એ આપણે વણાઈ ગયું છે. તો હવે આપણે તેને શેકી લઈએ. તવી છે એકદમ સારી રીતે ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે વણાયેલું પરોઠું છે એ આમાં આપણે મૂકીશું, અને આમાં છે ગેસની આંચ છે ને એ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. તો અત્યારે મીડિયમ ગેસ પર છે. 1 મિનિટ બાદ આપણે પરોઠાને પલટાવીશું. તો બસ આ રીતના હલકી ડિઝાઇન આવી જાય ને એટલે પરોઠાની સાઈડ છે ચેન્જ કરી નાખવાની. અને હવે આપણે ઉપરથી આ રીતના 1 થી 1.5 ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે પરોઠાને બીજી સાઈડ આ રીતના પલટાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સારી એવી ડિઝાઇન છે એ આવી ગઈ છે, અને આપણે ઉપરથી આ રીતના ઘી છે એ લગાવી દઈશું. તો આમાં પણ આપણે 1 થી 1.5 ચમચી જેટલું ઘી છે એપ્લાય કરીશું, અને ગેસની આંચ છે હવે આપણે એકદમ સ્લો કરી દેવાની છે. તો બસ આવી રીતના આપણે પલટાવીને પરોઠાને શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણા જે લેયર છે ને પરોઠાના એ પણ સારી રીતે ખુલવા લાગ્યા છે. તો અહીંયા આપણું પરોઠું છે એ સરસ શેકાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. એકવાર આ પરોઠાના હું તમને લેયર દેખાડી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એક લેયર છે ને એ સારી રીતે છૂટું પડ્યું છે. તો તમે ક્યારે બનાવો છો આવા મલ્ટી લેયર્ડ એવા લચ્છા પરાઠા, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.